તો દોસ્તો હવે અમે શામળાજી મંદિરથી આવી ગયા છીએ અને હવે અમે અમારી ગાડીને બ્રેક મારીને અમે એક જગ્યાએ ઉતરીએ છીએ જ્યાં અમે હવે કોફી બનાવવાના છીએ અને તમે અમારી એક વિડીયો જોઈ હશે જેમાં મેં અને મારી મમ્મીએ અમારા ગેસ સ્ટવની અનબોક્સિંગ કરી હતી. જો તમે ના જોયો તો લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને એના ઉપર આજે અમે પહેલી વાર કોફી બનાવવાના છીએ. તો હવે મારી મમ્મીએ આનંદ દૂધ ઉકળવા મૂકી દીધું છે અમારા ગેસ સ્ટવ ઉપર અને હવે મારી મમ્મી કોફી નાખી છે અંદર. તો દોસ્તો હવે થોડે ટાઈમમાં કોફી બની જશે. તો દોસ્તો તમને એક જુગાડ બતાવો કે જે અહીંયા અમે હાઈવે ઉપર છીએ એટલે પવન અહીંયા બહુ જ આવે છે એટલે અમે આ ગેસ સ્ટવના કેસને જ અહીંયા મૂકી દીધું છે જેનાથી આપણા પવન રોકાઈ જાય. તો દોસ્તો આ મારી મમ્મી હવે કોફી બનાવે છે, તમે જોઈ શકો છો. આ મારા પપ્પા અને આ છે મારી મમ્મી. દોસ્તો હવે અમે દૂધને ઉકાળવા મૂકી દીધું છે. તમે જોઈ શકો છો કે અમે અમારા ગેસ સ્ટવ ઉપર દૂધને ઉકાળવા મૂકી દીધું છે. મને ફ્લેમ દેખાતી તો નહીં હોય પણ ચાલુ છે અમારો ગેસ સ્ટવ. દોસ્તો તમે જોઈ શકો છો કે મારી મમ્મી ચાખે છે કે કોફી કેવી બની છે. તો દોસ્તો તમે જોઈ શકો છો કે અમે અહીંયા હાઈવેના કિનારે ઊભા રહ્યા છીએ. તમે જોઈ શકો છો અહીંયા કેટલી ટ્રક જાય છે. તમે સ્ટવ ચાલુ કર્યો હોય તો 10 જ સેકન્ડમાં ફૂલ થઈ જશે. તો દોસ્તો હવે અમારી કોફી બની ગઈ છે અને હવે અમે કોફી અને નાસ્તો કરવાના છીએ. તો નાસ્તો કરીને અમે તમને આ વિડીયોમાં કન્ટિન્યુ કરીશું. અને આ જે કોફી છે મેગીના પેકેટના જેમ 5 મિનિટના અંદર બની ગઈ છે. તો હવે અમે કોફી અને નાસ્તો કરી પછી આગળનો જે અમારો રૂટ છે એ કન્ટિન્યુ મેં બતાવીશું. કન્ટિન્યુ કરીશું. ચીયર્સ. કોફી છે હા ફ્રેન્ડ્સ, કોફી. ચીયર્સ. કોફી રેડી થઈ ગઈ છે. કોફી રેડી થઈ ગઈ છે અને અમે કરી રહ્યા છીએ કોફી વિથ નાસ્તો. હોટલ જેવી કોફી બની છે મિત્રો. આખા દૂધની જે કોફી બનાવવામાં આવી છે ખરેખર એનો ટેસ્ટ જે છે હોટલ કરતાં બી એકદમ ફાઇન. કેવા હરીશ? મસ્ત ચડાકેદાર. મોર્નિંગનો નાસ્તો કોફી વિથ કોફી ચાલી રહ્યો છે ગાડીની અંદર. તમે લાગતો હશે કે અત્યારે બપોરના 12 વાગે છે પણ અત્યારે 10 વાગ્યા છે. 10 બી નહીં વાગ્યા હરવેશ, હજુ 9 o'clock થયા 9 છે. o'clock થયા છે. હા નહીં મિત્રો અમે જે જગ્યાએ ઊભા છીએ હાલ એ શામળાજીથી થોડાક જ આગળ નીકળતા ફર્સ્ટ બ્રિજ આવે છે એની જોડે જ અમે લોકોએ સ્ટેન્ડ કર્યું છે અને અહીંયા જ અમે કોફી બનાવી છે. ખરેખર આ જે ફર્સ્ટ એક્સપિરિયન્સ જે છે બહાર જે સ્ટવની સાથે કોફી બનાવવાનો ખરેખર ખૂબ જ સુંદર જે લાગ્યું અમને. ખરેખર આપણે જે બહાર જે નાસ્તા પાણી કરીએ છીએ એના જગ્યાએ તમે થોડો અડધો કલાક ટાઈમ વધારે લાગે પણ ખાવાનું જે છે કેવું મળશે? એકદમ ચોખ્ખું અને એકદમ ઘરનું. ચોખ્ખું અને પ્યોર હેલ્ધી, જેના કારણે આપણે બીમાર પણ ખૂબ જ ઓછા પડીએ છીએ. તો ફ્રેન્ડ્સ હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.